नमस्कार, आप જોઈ રહ્યા છો બુલેટિન ઇન્ડિયા અને હું છું શિવમ। તો આજની વિશેષ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે। તો આજે વહેલી સવારથી જ ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળની શપથવિધિની અનેક કટકળો ચાલી રહી હતી। ભાજપના પક્ષ પ્રમુખ પાટીલના બંગલે ધારાસભ્યોની અવરજવર પણ વધી ગઈ હતી। તે ઉપરાંત વાત કરીએ તો ગાંધીનગરમાં બેઠકોનો દોર પણ શરૂ થઈ ગયો હતો અને જેમાં મંત્રીઓના નામની ચર્ચાઓ પણ ચાલી હતી, જેમાં આંતરિક વિખવાદ થતા નવા મંત્રીમંડળની રચના છે તે મોકૂફ રાખવામાં આવી હતી અને એક બાજુ રાજભવન ખાતે શપથવિધિના પોસ્ટર લગાવી દેવામાં આવ્યા હતા અને બાદ तेज पोस्टर्स ने हटावी देवाया था। तो सांजे 4:30 वाग्यानी आसपास आ शपथविधि योजावानी हती, परंतु हवे ते काले 1:30 वागे बपोरे योजाय तेवी जाहेरात छे ते करवामां आवी छे। तो भाजपना आंतरिक सूत्रोमांथी मळती माहिती मुजब विजय रूपाणीना मंत्रीमंडळमांथी 90% लोकोने ड्रॉप करी देवाय तेवी पण शक्यता छे। तो चर्चा करीशुं आज मुद्दा पर शपथ ग्रहण पर अल्पविराम। तो बात करिए छे आज मंत्रिमंडळनी भाजपना टॉप 5 नेता छे के तेमनुं रटण छे हुं नहीं तो माराने आपो तेवुं पण रटण थई रह्युं छे तेवा पण अहेवालो छे। आ सिवाय नवा मंत्रिमंडळनी रचनामां वर्तमान अने भूतकाळना तमाम मंत्रीओने पड़ता मूकी देवाय तेवी पण शक्यताओ छे। बात करिए तो गुजरातमांथी मुख्यमंत्री विजय रूपाणी सहित समग्र मंत्रिमंडळना अचानक राजीनामाथी गुजरात भाजपमां राजकीय गरमावो शुरू थयो हतो अने जेमां मुख्यमंत्री तरीके भूपेन्द्र पटेलनी निमणूक छे ते करवामां आवी हती। अने वात करिए तो पक्षना सीनियर नेताओ धारासभ्यो अने मंत्रीओमां भारे कचवाट पण ऊभो थयो हतो तेवा पण अहेवालो छे। तो तेमां पण मंत्रिमंडळनी वात करिए तो तेमनी रचनामां वर्तमान अने भूतकाळ तमाम मंत्रीओने पड़ता मूकीने नवा धारासभ्यों ने मंत्रीपद आपवा माटेनी कवायतो पण शुरू थई गई थी अने तेने लईने नाराजगी अने असंतोषनो दावा नर छे ते पण ऊभो थयो हतो। तो तेनो पड़गो दिल्ली हाईकमांड सुधी पहोंच्यो अने मंत्रीओनी शपथविधि अचानक ज अटका देवामां आवी छे तेवा अहेवालो हाल सामे आवी रह्या छे। तो आ शपथविधि केम अटका देवामां आवी तेना पाछळना कारण मुद्दे आजे आपणे विशेष चर्चा करीशुं। प्राप्त माहिती अनुसार वात करिए तो शपथविधि अटकाववा पाछळ मंत्रीमंडळनी यादी छे तो जवाबदार होई शके छे। हालमां सीनियर नेताओनुं वात करिए तो तेमणे एवुं पण कह्युं छे के हुं नहीं तो मारा कोईने स्थान आपो तेवुं पण रटण छे ते शरू थयुं छे तेवा पण अहेवालो छे। तो पोताना माणसोने मंत्रीमंडळमां सामेल करवा दबाण करी रह्या छे तेवा पण अहेवालो छे। तेना ज कारणे आ वात छे ते अत्यारे अल्पविराम लागी गयुं छे अने काले बपोरे आ शपथविधि योजाशे। तो तमाम मुद्दे आजे आपणे चर्चा करीशुं। वात करिए तो रूपाणी सरकारना 11 जेटला कैबिनेट मंत्रीओमांथी दिलीप ठाकोरनी वात करिए, गणपत वसावा अने जयेश रादड़िया आमने मंत्रिमंडळमां सामेल करी शके तेवी पण शक्यता छे ते जोवाई रही छे। परंतु वात करिए दिलीप ठाकोरनी वात करिए तेमना समर्थकों द्वारा आजे ज पाटण खाते विरोध प्रदर्शन करवामां आव्युं हतुं। जो तेमने पड़ता मूकवामां आवशे तो भाजप आगामी समयमां जे चूंटणी योजावानी छे तो तेमां रिजल्ट छे ते सारूं नहीं आवे तेवी पण चीमकी छे अने तेमना समर्थनमां अत्यारे सूत्रोच्चार पण जे दिलीप ठाकोरना समर्थकों छे तेमना द्वारा करवामां आव्या छे। आ सिवाय मुख्यमंत्री भूपेन्द्र पटेलना नवा मंत्रिमंडळमां वात करिए तो 4 જેટલી મહિલા ધારાસભ્યો છે તેમને સામેલ કરવામાં આવી શકે છે। તો વાત કરીએ તેમાં 4 મહિલાઓમાં તો સુરતના ધારાસભ્ય સંગીતા પાટીલ, વડોદરાના ધારાસભ્ય મનીષા વકીલ અને ભુજના ધારાસભ્ય નિમિષાબેન આચાર્ય તથા ઊંઝાના ધારાસભ્ય આશા પટેલને આ કેબિનેટ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે તેવી ચર્ચાઓ હાલ થઈ રહી છે। तो आज की महत्व की चर्चा है तेनी शुरुआत करीशु। तमाम गेस्ट पेनल अपनी साथ जोड़ाई गया है। गेस्ट पेनल की बात करिए तो भाजप थी शैलेष परमार अपनी साथ जोड़ाई गया है, कांग्रेस ना प्रज्ञेश तिवार अपनी साथ जोड़ाई गया है, आ सिवाय आम आदमी पार्टी थी भीमाभाई चौधरी अपनी साथ जोड़ाई गया है, राजकीय विश्लेषक किशोर अंजारी अपनी साथ जोड़ाई गया है। तो तमाम मेहमानों पहला तो बुलेटिन इंडिया में खूब खूब स्वागत है। तो चर्चा की शुरुआत अपने करीशू, सौथी पहला तमाम पास थी एक प्रतिक्रिया लेवानी छे। 1.5 मिनिट नो समय सौथी पहला तमाम पास अपने आपीशू अने आजे जे घटना बनी छे आवती काले आ योजावानी छे, आजनो दिवस आ शपथविधि ने मोकूफ राखवामां आवी छे तेना मुद्दे तमामनी प्रतिक्रिया लेवा मांगु छू। सौथी पहला शुरुआत करीशू प्रज्ञेशभाई तमाराथी, 1.5 मिनिट में तमारी प्रतिक्रिया। भारतीय जनता पार्टी नो पोतानो व्यक्तिगत निर्णय होय शके एमना मंत्रिमंडल मां कोने लेवा कोने न लेवा, परंतु एक वात स्पष्ट छे के भारतीय जनता पार्टी में अत्यारे उकड़तो चरु छे। हमणा थोड़ी वार पहला ज भारतीय जनता पार्टी ना प्रवक्ताए मीडिया में एक डिबेट में ज कह्युं के शीर्ष नेतृत्व में नाराजगी छे अने एने कारणे पण डीले थई शक्यु होय एवी पण शक्यताओ जोवाई रही छे। काले मंत्रिमंडल में शुं निकळशे ये भारतीय जनता पार्टी नो विषय छे, परंतु स्पष्ट बात ये छे के भारतीय जनता पार्टी ना विजय रूपाणी जी ना 5.5 वर्षना शासन में प्रजाए पीसावानुं थयुं छे अने ए पीसावानो जे काळो चेहरो जे थई गयो छे एने साफ करवा आवे नवे सरथी नवी कोरी स्लेट आपी अने भारतीय जनता पार्टी नवुं चेहरुं नवा मंत्रीमंडळ
અને ચોક્કસપણે જે મંત્રીમંડળમાં જૂના મંત્રીમંડળમાં લોકો હતા એને પણ બહાર રવાના કરી દેવા જોઈએ, કારણ કે જો મુખ્યમંત્રીની નિષ્ફળતા હોય તો એમની સાથે એમના મંત્રીમંડળની પણ નિષ્ફળતા સંકળાયેલી જ છે અને એમની નિષ્ફળ કામગીરીને કારણે જ જનતાને હાડમારીઓ વેઠવાનો વારો આવ્યો છે. એટલે ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ જયારે આપણા નવા સીએમ થયા છે ત્યારે કેવી કેબિનેટ બનાવી કે કેવી એમની મંત્રીમંડળ બનાવવું એ ભારતીય જનતા પાર્ટીનો વિષય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતા ચરુ જેવી પરિસ્થિતિ છે જેના કારણે જનતાએ પીસાવાનું છે. પ્રજાના પ્રશ્નો આજે કોરાણે રહી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાના અંદર અંદર ટાંટિયા ખેંચમાં પડેલા છે અને ખાસ કરીને ઉડીને આંખે વળગે એવી વસ્તુ એવી છે કે જેમ મુખ્યમંત્રીની પસંદગીમાં દિલ્હીથી એક કવર આવ્યું ને એમાંથી જાહેરાત થઈને બધાએ આંગળી ઊંચી કરવી પડી, સૌ પ્રથમ તો ભારતીય જનતા પાર્ટી સરકારની આ નિષ્ફળતા બતાવે છે કે વારંવાર મુખ્યમંત્રી બદલવા પડે, મોહરાઓ બદલવા પડે. તમે જોયું આજે આખો દિવસ આખું બધું આ ચલાવ્યું, તૈયારીઓ પણ થઈ ચૂકી, કરોડો રૂપિયાના ખર્ચાઓ આજના શપથ વિધિ માટે ખર્ચાયા પણ હશે અને સાંજે પાછા ઉતારી લેવા પડ્યા છે. આ સરકારની નિષ્ફળતા બતાવે છે. પરંતુ ગુજરાતની જનતા આ જે રૂપિયા ખર્ચાય છે, આ ધુમાડો જે કરી રહ્યા છે, એ જનતા ઉપર બોજ વધી રહ્યો છે. કારણ કે મંત્રીમંડળની અંદર કોણ લેવા કોણ ન લેવા એ અંદરનો એમનો ભારતીય જનતા પાર્ટીનો મામલો છે, પરંતુ 27 વર્ષની ભારતીય જનતા પાર્ટીની વિજયભાઈ રૂપાણીની સરકારના મંત્રીઓની આ તમામ નિષ્ફળતાઓ બતાવે છે. એના માટે આજે આખો દિવસ એમને મનોમંથન કરવું પડ્યું છે, કારણ કે ગુજરાતની જનતા છેલ્લા 27 વર્ષના શાસનથી ગુસ્સે છે. તે ગુસ્સાને કેવી રીતે ઠારવો, એને ન્યાય કેવી રીતે આપવો, એના માટેની આ મથામણ ચાલી રહી છે. અને મને તો લાગે છે કે મંત્રીમંડળમાં શપથવિધિ કરતા સરકારની અંતિમ વિધિનો વધારે ડર છે, એના માટે આ મેરેથોન થોડી વધારે ચાલી હોય એવું લાગે છે. કિશોરભાઈ શિવમભાઈ, આમાં તો જે મંત્રીમંડળની રચનાની વાત, તો સરકારનો પોતાનો અબાધિત અધિકાર છે, પણ એક વસ્તુ બહુ ક્લિયર સ્પષ્ટ છે કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, છેલ્લા 25-30 વર્ષ એ પહેલાંથી પણ ઇન્દિરાના સમયથી તમે જુઓ તો ઇન્દિરાજીએ પણ ઘનશ્યામ ઓઝાને મોકલ્યા હતા અને મને બરાબર સાંભળે છે કે ચીમનભાઈ પટેલ જ્યારે કોંગ્રેસની સરકાર વખતે મંત્રીમંડળનું લિસ્ટ લઈને ઇન્દિરાને મળવા ગયા તો ડાબાખાનામાંથી ઇન્દિરાજીએ પોતાનું યાદી આપી અને જમણાખાનામાં એની કચરા ટોપલી પકડાઈ દીધી. સવાલ કોંગ્રેસની પણ આ સ્ટાઇલ છે, એ જ સ્ટાઇલ અત્યારે નરેન્દ્ર દામોદર મોદી અપનાવી રહ્યા છે કે જે ગોડફાધરના રૂપમાં કે ભાઈ અમે એ આ હવે છેલ્લા 25 વર્ષથી એ આ મંત્રીમંડળની રચનામાં આટલો બધો વિલંબ એટલા માટે થાય કે જો લાયકાતના ધોરણે, અનુભવના ધોરણે, કાર્યક્ષમતાના ધોરણે કરવાનું હોય અને મુખ્યમંત્રીને સત્તા હોય તો આવો કોઈ પ્રશ્ન જ ઊભો ન થાય. પણ જૂથવાદ, જ્ઞાતિવાદ, ધર્મવાદ અને એ મારો પોતાનો માણસ અને મને હાજિયા કરે અને મને ચૂંટણી ફંડ ભેગું કરી દે, આ વિજય તમે પુનરાવર્ત આ પરિવર્તનની વાત તમે કરો છો તો પહેલાં મને એમ આશ્ચર્ય એ થાય છે કે આનંદીબેન પટેલ જેવા સક્ષમ મહિલા નેતા અને વહીવટમાં તો એ નરેન્દ્ર મોદી કરતાં પણ હોશિયાર ગણાય, તો એને તમે રાતોરાત કાઢી મૂકેલા હતા. એ પહેલાં કેશુભાઈ પટેલે 132 સીટ લાવેલા હતા તો તમે એને કાઢી મૂક્યા હતા અને વિજય રૂપાણીની કોઈ બધા જાણતા હતા. મારો એ તો મારા ક્લાસમેટ એમ કહું ચાલે, મારાથી 2 વર્ષ જૂનિયર અને અમે એક સાથે કોલેજમાં ભણતા હતા, એની મર્યાદા છે કેટલીક સ્વભાવગત, તોય તમે એને લાવ્યા છો તો એનો મતલબ એમ થયો કે તમે હાજિયા કરનારા માણસો જોઈએ છે, તમને કાર્યક્ષમતા, ગુણવત્તા, લાયકાત કે પ્રતિષ્ઠા કે સનિષ્ઠાવાળી તમારો કોઈ ધારાધોરણ જ નથી, જેમ ઇન્દિરાજી કરતા હતા એ જ તમે આ કરો છો. જી એટલે સવાલ એ એટલો જ ઊભો થાય છે કે તમે પાર્ટીનું પુનરાવર્તન કર્યું છે, પરિવર્તનનો તો આમાં કોઈ હેતુ દેખાતો જ નથી. જી આગળ વધીએ. શૈલેષભાઈ, તમામની વાત સાંભળી, 1.5 મિનિટમાં તમારી પ્રતિક્રિયા, પછી ચર્ચાની શરૂઆત કરીએ. તમામની વાત મેં સાંભળી, પણ મારી પ્રતિક્રિયા આ બાબતે એટલી જ છે કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, શીર્ષ નેતૃત્વ છે, એમણે નક્કી કર્યું કે ભાઈ આ મુખ્યમંત્રી એક નામ અમારે આવે અને હમણાં ભાઈ કહેતા હતા એમાં મારે નથી પડવું, 1.5 મિનિટનો ટાઈમ છે, એટલે હું એટલું જ કહીશ કે આજે જે શપથવિધિ હતી એ કોરોના આપણે જે વાવાઝોડું આવ્યું છે જામનગરના વાવાઝોડા સંદર્ભે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ત્યાં હોય, એટલે એમણે કીધું કે પેલા માનવ જિંદગી મહત્વની છે, સરકારની જે મંત્રીમંડળની રચના છે એ તો થઈ ચૂકી જ છે, એ નામો આવી ગયા છે, એ બધું તૈયાર જ છે, એ પોર્ટફોલિયો તૈયાર જ છે, એ આજે જાહેર થાય કે કાલે જાહેર થાય એમાં કશો ફેર નથી પડવાનો, એટલા માટે આવતીકાલે જાહેર કરવાનું નક્કી કર્યું છે. એ માત્ર ને માત્ર જે આ વાવાઝોડું આવ્યું છે જામનગર અને રાજકોટને પ્રભાવિત કર્યું છે અને એમાં જામનગર નું અલિયાવાડા
બેટમાં ફેરવાઈ ગયું હોય ત્યારે એક દિવસનો લેટ થાય તેમાં કશો વાંધો ન હોઈ શકે, એટલા માટે જ એક દિવસ લેટ થયો છે. અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જાહેર કર્યા ત્યાં સુધી એને ખબર નહોતી કે હું મુખ્યમંત્રી છું. આજ ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી છે, આજ ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર છે. જી, તમામ પ્રતિક્રિયા આપણે લઈ લીધી, હવે ચર્ચાની શરૂઆત કરીશું. સૌથી પહેલા કોંગ્રેસ દ્વારા ઘણા આક્ષેપ કરવામાં આવ્યા છે, આ જ્યારે શપથવિધિ મોકૂફ રાખવામાં આવ્યું છે ત્યારે જયરાજસિંહે શું કહ્યું છે તે સૌથી પહેલા આપણે સાંભળી લઈએ. ગુજરાતમાં જે રીતે રાજભવનમાં સ્વગનવિધિની તૈયારીઓ થઈ ચૂકી હતી, કંકોત્રીઓ વહેંચાઈ ચૂકી હતી, ભારતીય જનતા પાર્ટીના જાનૈયાઓ ધારાસભ્ય નિવાસસ્થાને આંટાફેરા મારતા હતા, મીઠાઈઓ આવી ચૂકી હતી, લીલા તોરણ વધાઈ ચૂક્યા હતા, અને અચાનક એવું તો શું થયું કે સોગનવિધિ બંધ રાખવી પડી. પોતાની જાતને શિસ્તબદ્ધ કહેવાવાળી ભારતીય જનતા પાર્ટીની અંદર એટલો બધો ઉકળતો ચરુ છે, પણ માત્ર ને માત્ર સત્તાના કારણે બહાર પડતા નથી. આ દેશની અંદર સૌથી વધુ જૂથબંધી જો કોઈ પાર્ટીમાં હોય તો ભારતીય જનતા પાર્ટીમાં છે. આ તો કંઈ જાદુગરનો ટોપલો થોડો છે, તે મુખ્યમંત્રી કાઢ્યો, હવે પછી નવા મંત્રીઓ કાઢવાના, આ કોઈ જાદુએ ટોપલો છે? જનતાએ મૂકેલા વિશ્વાસને ભાઈ આ રમત નથી કરવાની, આ કોઈ ચેસની કે કબડ્ડીની ગેમ નથી, ટાટિયા ખેંચ નથી. આની અંદર તો તમારે જનતાને સારું સુશાસન આપવાનું હોય, એટલે આ બધી રમતો તમે માસ્ટર સ્ટ્રોક ગણતા હોય તો જનતા તમને ક્યારેય માફ નહીં કરે. જી શૈલેષભાઈ, જે પ્રકારે આપણે જયરાજસિંહે કહ્યું તે પણ સાંભળ્યું, અને આજે જે ઘટના બની છે તે ભાજપ માટે કહી શકાય કે પહેલી વાર બની છે આવી, શપથવિધિની આયોજન થઈ ગયું ત્યારબાદ કેન્સલ કરવામાં આવી, ઘણા બધા આક્ષેપો થયા છે, શું કહેશો સૌથી પહેલા તો? મેં જયરાજસિંહની વાત સાંભળી, એમણે કહ્યું તૈયારીઓ થઈ ગઈ હતી, મીઠાઈઓ વેચાઈ ગઈ હતી, પ્રચાર પ્રસાર થઈ ગયો, હવે મીડિયાએ પ્રચાર પ્રસાર કર્યો છે કે ભાઈ અહીંયા શપથવિધિ યોજાવાની છે. અમે કોઈ પ્રેસ નોટ જાહેર કરી નથી, ભારતીય જનતા પાર્ટીની ઓથેન્ટિક એક પણ પ્રેસ આવી નથી કે અમે અહીંયા શપથ ગ્રહણ કરીશું. એમ છતાં પણ મીડિયાને સમર્થન કરીએ છીએ, મીડિયા ક્યાંયથી લાવ્યું હોય તો એ સમર્થનની વાત છે, પરંતુ માત્ર ને માત્ર બંધ રાખવાનું એક જ કારણ છે, માનવ જિંદગી એ મહત્વની વાત છે. સત્તા તો આવે ને જાય, સત્તા આજે છે તો કાલે ન પણ હોય, અને એનું શપથવિધિ આજે લેવાય કે કાલે લેવાય એમાં કશો ફેર પડતો નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં એક સૂત્રતા છે, અને તમામ લોકોએ, તમામ ધારાસભ્યોએ એ જે નામ હતું ભૂપેન્દ્રભાઈ પટેલ એમના નામને વધાવી લીધું છે. અને અમે તો એમ કહીએ છીએ કે આ જાનમાં કોઈ જાણે નહીં અને હું વરની છું, આ રીતે જયરાજસિંહ વાત કરે છે. જયરાજસિંહને એ બોલવાનો અધિકાર જ નથી, કોંગ્રેસના કોઈ નેતાને બોલવાનો અધિકાર નથી. આ પ્રશ્ન જે જનતા છે અને ભારતીય જનતા પાર્ટીના શપથ લેનારા મંત્રીઓની છે, એટલે એને ક્યારે શપથ લેવી ક્યારે ન લેવા એ ભારતીય જનતા પાર્ટી અને અમારા મુખ્યમંત્રી શ્રી, હવે તો આપણા મુખ્યમંત્રી શ્રી નક્કી કરતા હોય છે. પરંતુ મને એ નથી ખબર પડતી કે બધા એમ કે છે કે આ નવા અને ભાઈ હમણાં વાત કરતા હતા, ભાઈ બધા જે આવે પેલા તો નવા જ હોય છે, પછી જે ધીરે ધીરે ખડાતા હોય છે. જયારે નરેન્દ્રભાઈ મોદી પ્રથમ આવ્યા ત્યારે ગ્રામ પંચાયતની પણ ચૂંટણી લડ્યા નહોતા, એક પણ ચૂંટણી એ જીત્યા નહોતા અને સીધા મુખ્યમંત્રી તરીકે સફળ રહ્યા હતા, એ પણ આપણે સૌ જાણીએ છીએ. પણ કોંગ્રેસને તો બસ વાતો કરવી છે કે ઓલાનું આમ થઈ ગયું, ઓલાનું આમ. અરે ભાઈ થશે, મુખ્યમંત્રી મળી ગયા છે, એ રીતે આપણને બધા મંત્રીશ્રીઓ મળી જશે, એના પછીના દિવસે એ વિભાગો સંભાળી લેશે, પાછું ગુજરાતનું કામ છે એ રાબેતા મુજબ ચાલુ રહેશે. પરંતુ ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે એ વિચારધારાથી કોઈ વિચલિત ન થાય, ચહેરા તો બદલતા રહેશે. મુખ્યમંત્રી એ એક પ્રક્રિયાના ભાગ રૂપે બદલાયા છે, મુખ્યમંત્રીએ પોતે રાજીનામું આપ્યું છે અને આ પ્રક્રિયા અવારનવાર થતી જ હોય છે. શૈલેષભાઈ, વિભાગોને લઈને, મંત્રીમંડળની રચનાને લઈને પણ ઘણી બધી અટકળો છે કે નારાજગી દેખાઈ રહી છે. જો નારાજગી દેખાઈ રહી છે મીડિયામાં, ક્યાંય અમે પ્રેસ નોટ જાહેર નથી કરી, અને કોઈ અમારા આગેવાન, અમારા નેતા, અમારા મીડિયા કર્મી કોઈ એવું નહીં બોલ્યા હોય કે આવી નારાજગી છે. હોય તો કે એવી કોઈ જાતની નારાજગી નથી,
માત્ર ને માત્ર આ બધી પ્રક્રિયા મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને થતી હોય છે અને મુખ્યમંત્રીની હાજરીમાં અને એની પ્રેરક ઉપસ્થિતિમાં થતી હોય છે। એટલા માટે મુખ્યમંત્રી અત્યારે જામનગરમાં પ્રવાસે હોય, વાવાઝોડું આવ્યું હોય, માનવ હાનિ થઈ હોય અને ત્યાં તહેશ નહેશ થઈ ગયું હોય તો એને પ્રથમ પ્રાયોરિટી આપનાર ભારતીય જનતા પાર્ટીના એક અદના કાર્યકર અને આજના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, એ પણ કેટલા સંવેદનશીલ છે એ બતાવી રહ્યા છે। જી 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 પ્રજ્ઞેશભાઈ, भारतीय जनता पार्टी ना प्रवक्ताओं ने मारे खूब अभिनंदन आपवा पड़े कि एटला बधा कॉन्फिडेंस थी जूठू बोली शके छे कि एटलू जूठू बोलवामां आटलू शीखवा माटे मारे 50 वर्षनो समय हजू बीजो काढवो पड़े। शैलेश भाई हसवानी ज वात छे। आ तमारा जे मारा मोबाइल स्क्रीन पर हुं थोड़ुं नजीक करुं छुं, कदाच क्लियर नहीं देखाय, पण तारीख 15/9/2021 ना रोज शपथविधि समारोहना बोर्ड लागी चूक्या था, होर्डिंग लागी चुक्या था अने 4 वाग्याना समय पहला एने उतारी लेवामां आव्या। एटले मुख्यमंत्री श्री जामनगर गया अने ए बधी जे वात करो छो ए तमे फक्त बचाव माटे करो छो। तमारा आपनी जानकारी माटे कही दऊं के आजना दिवसमां मारी आ चौथी डिबेट छे अने त्रीजा नंबरनी डिबेटमां भारतीय जनता पार्टीना प्रवक्ताए कह्युं के जे कंई पण छे कम्युनिकेशननो जे कंई भी इश्यू हशे ए अने शीर्ष नेतृत्वमां नाराजगी छे અને જેમ જાદુના ટોપલામાંથી કોઈ કાઢીને મુખ્યમંત્રી આવી ગયા એમ જે જૂના મંત્રીઓ છે ચાર શૈલેશભાઈ પ્લીઝ ઇન્ટરપ્ટ કરવામાં મજા નહીં આવે, આપણે બધા એકબીજાનું બગાડીશું ને એકબીજાની વાત નહીં જાણે, તમને ખબર છે કે હું તમારા જેટલો જ એક્સપર્ટ છું ઇન્ટરપ્ટ કરવામાં। એટલે આ મૂળ વાત પર પાછા આવીએ, ભારતીય જનતા પાર્ટીના ખૂબ સિનિયર નેતાઓ છે કે જે લોકો 4-4 વર્ષ ટર્મ સુધીના ધારાસભ્યો રહી ચૂકેલા છે, એમને કોરાણે મૂકી દેવામાં આવ્યા છે, એમના અનુભવને કોડીનો કરી દેવામાં આવ્યા છે। નીતિનભાઈ ભાવુક થઈ ગયા, એમની કોઈ દરકાર કરવામાં ન આવી। નીતિનભાઈ તો ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અડવાણી 2 થઈ ગયા અને સાથે સાથે જે જૂના મંત્રીઓ છે બે જગ્યાએ કચવાટ છે। હું આપની ખાસ અગત્યની બાબત પર ધ્યાન દોરાવવા માંગુ છું કે કોંગ્રેસમાંથી ઉછીના પાછીના લોભ લાલચ ધાક ધમકી આપીને જે કઈ એ પ્રકારે જે 12-15 નેતાઓ લઈ ગયા છે, હવે એમનો પણ પ્રશ્ન છે કે એમને જે મોટી મોટી લોલીપોપ આપેલી, કે મોટા મોટા જે વાયદા કરેલા, એ વાયદા કેવી રીતે પૂરા કરવા। એટલે ત્યાં એક કચવાટ ઉભો થયો છે અને જે સિનિયર મંત્રીઓ ભારતીય જનતા પાર્ટીના છે એ લોકોને પણ પોતાનું મંત્રી પદ બચાવવા માટે, કારણ કે 4 ટર્મના ધારાસભ્ય હવે પહેલી વારના ધારાસભ્ય મુખ્યમંત્રીને સાહેબ કહેવાનું છે અને એમની એમના માર્ગદર્શન હેઠળ કામ કરવાનું છે। આવી તો ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી છે। ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી આજના દિવસમાં સ્પષ્ટ દેખાય છે કે પહેલી બેચમાં આવેલા માણસને સીધો મેનેજર બનાવી દેવાનો અને મેનેજર લેવલ પર કામ કરતા માણસને ઘરે બેસાડી દેવાનો એવી પરિસ્થિતિ છે। કોઈ પણ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન મોડેલમાં કે કોઈ પણ પોલિટિકલ મોડેલમાં આ વસ્તુ યોગ્ય ઠરતી નથી અને ફંડામેન્ટલ પ્રિન્સિપલ ઓફ એડમિનિસ્ટ્રેશનમાં પણ આ ખોટી ઠરે છે। ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો જ્યાં સુધીને પ્રશ્ન છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે ભાઈ અમારો કાર્યકર નારાજ જ ના થાય, હશે એમનો વિષય છે, એમની પાર્ટીનો વિષય છે। ભારતીય જનતા પાર્ટીમાં તમે તમારા ત્યાં ધારાસભ્ય અને લોકસભાના ચૂંટણીના ચૂંટાયેલા માણસો જોશો તો તમારા ત્યાંથી 56% તો કોંગ્રેસમાંથી ઉછીના લાવેલા છે। એટલે તમારે નૈતિકતાની વાતો કરવાનો ભારતીય જનતા પાર્ટીને કોઈ અધિકાર નથી। બીજું અગત્યની વાત કહેવા માંગુ છું કે લોકતાંત્રિક, પ્રજાતાંત્રિક અને જનતાંત્રિક જે પ્રક્રિયા છે, ચૂંટણીની જે પ્રક્રિયા છે, એ પ્રક્રિયાનો સમગ્ર રીતે છેદ ભારતીય જનતા પાર્ટીએ ઉડાડી દીધો છે। ભારતીય જનતા પાર્ટીએ લોકોને, લોકોના મેન્ડેટને ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લીધા છે અને એમને એમ બેસી ગયું છે, એમના અહંકાર જે વારંવારની ચિત્તથી એમના મગજમાં જે અહંકાર આવી ગયો છે કે થાંભલો પણ ઉભો રાખશું તો અમારો જીતવાનો જ છે અને ગમે તે માણસ આપશું, ભૂપેન્દ્રભાઈ પટેલ આપશું તો પણ લોકો જાણી લોકો એને સ્વીકારી જ લેવાના છે। પણ ભાઈ તમે જે મંત્રીમંડળ બનાવો તેમ મેં પહેલા જ વક્તવ્યમાં કહ્યું કે તમારે શું મંત્રીમંડળ બનાવવું એ તમારે નક્કી કરવાનું છે, તમારે મુખ્યમંત્રી પણ તમારે જ નક્કી કરવાનો છે। વિજયભાઈ રૂપાણીના ચહેરા પર ઇલેક્શન લડી શકાય એવી છે જ નહીં, પરિસ્થિતિ જ નથી। તમારો ઇન્ટરનલ સર્વે જે બોલે છે એના આધારે જ તમારે એમનો ચહેરો બદલવો પડ્યો, કોરી સ્લેટ કરી નાખવાની। ભાઈ ગયો તો એનાથી ભૂલ થઈ ગઈ, હવે નવા ભાઈ ગયા છે અને નવા ભાઈ થોડી વાર ચલાવવા વાળી તમારી વાત હોય છે અને જો એટલા બધા સફળ હતા તો ભેમાભાઈને પણ સાંભળી લઈએ, એ પણ કંઈક કહેવા માંગતા હતા। માનનીય વિજયભાઈ રૂપાણીના નામે લડી હતી તો એમને 5 વર્ષ કેમ ના પૂરા કરવા? રમેશભાઈ ચોક્કસથી જ આપણે અમે જવાબ લેશું આગળ વધીએ અત્યારે। ભાઈનું આજનું સ્ટેટમેન્ટ છે VTV પર, એમનું સ્ટેટમેન્ટ છે ઇન્ટરવ્યુમાં કે મને આગલે દિવસે જાણ કરવામાં આવેલી કે તમારે રાજીનામું આપી દેવાનું છે। મુખ્યમંત્રી જેવો મહત્વનો હોદ્દો એને એક ફોન કોલ દિલ્હીથી આવે કે તમારે ઘેરે જતી રહેવાનું છે અને શાંતિથી તમારે બીજા કોઈ જે ભાઈ આવે એમને સ્વીકારી લેવાના છે,
અને તમે કઈ રીતે પ્રજાતંત્ર કહી શકો? ચૂંટાયેલા પ્રતિનિધિ છે તમે, ભારતીય જનતા. જી, અમને કહ્યું છે આગલા દિવસ વાળી વાત તમે કઈ જવાબ લેશું, બધા જવાબ લેશું. આપણે આગળ વધીએ. પ્રજ્ઞેશભાઈ, આપણે આગળ વધીએ. ભેમાભાઈ, તમારી વાત સાંભળી લઈએ. જી, શૈલેષભાઈએ ખૂબ એમની પાર્ટીની નીતિમત્તાની વાત કરી, પરંતુ આમ આદમી પાર્ટીનો જે પ્રકારે વ્યાપ ગુજરાતમાં વધી રહ્યો છે અને એ જોતા તો એમને મુખ્યમંત્રીઓ બદલવા પડ્યા છે. અને અત્યારે આજે આખો દિવસ મંત્રીઓમાં કોને કેબિનેટ મંત્રી બનાવવા, કોને રાજ્યકક્ષાના મંત્રી બનાવવા, ઉકળતા ચરુ જેવું છે. પરંતુ 27 વર્ષના શાસનમાં, ભારતીય જનતા પાર્ટીના શાસનમાં 6000 શાળાઓ બંધ થઈ ગઈ, આરોગ્યની સુવિધાઓ ખાડે ગઈ છે, બેરોજગારી વધી રહી છે, ખેડૂતો કંગાળ બની રહ્યા છે. જોરથી બોલો અને જૂઠું બોલે જાઓ, બેઠા બેઠા ડિબેટમાં પણ ખુલ્લે આમ જૂઠું બોલી રહ્યા છે, સરેઆમ જૂઠું બોલી રહ્યા છે. હા, અત્યારે સૌરાષ્ટ્રની અંદર જે કઈ પણ ઘટના ઘટી છે અથવા કુદરતી જે કઈ પણ આફત આવી છે, તો આજે ઘણા બધા જાન પશુઓની પણ જાનહાની થઈ છે, આજે કેટલાય ખેડૂતો પણ મુશ્કેલીઓમાં મુકાયા છે. તો આ તબક્કે હું પણ ભગવાનને પ્રાર્થના કરું છું કે એમાં ભગવાન શક્તિ આપે આ બધે દુઃખ સહન કરવાની, પરંતુ સરકારના આધારે અત્યારે કોઈ પણ આશાઓ રાખી શકાય એવું બિલકુલ દેખાતું નથી. કારણ કે ધીરે ધીરે અત્યારે હાલ જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં વાત કરી રહ્યા છે, તો જે મેરિટ હોય કે પ્રમોશનના આધારે કોઈ પણ મંત્રીમંડળમાં સ્થાન આપવાના બદલે અત્યારે જે લોકો ભાજપમાં નાક દબાવવાનો પ્રયત્ન કરશે ને, એને મોટું મંત્રી પદ આપવામાં આવશે, એ પ્રકારનું અત્યારે હાલ તો ચાલી રહ્યું છે. પરંતુ જે કઈ પણ હોય તે અત્યારે ગુજરાતની સમસ્યાઓ દિન પ્રતિદિન ખૂબ વધી છે, એના માટે જો કામ કરે તો ખૂબ સારી બાબત. જી કિશોરભાઈ, જેમ કે આપણે વાત કરીએ મંત્રીમંડળની પણ વાત કરીએ આપણે, પરંતુ અત્યારે આજ સાંજે જ વાત કરીએ તો અલગ અલગ કુંવરજી બાવળિયા માટે પણ લોકો રોડ પર આવી ગયા છે, લોકો અત્યારે માંગ કરી રહ્યા છે. આગળ જયેશ રાદડિયાની વાત કરીએ, આ સિવાય પ્રદીપસિંહ જાડેજા ક્ષત્રિય સમાજની વાત કરીએ, તો કોળી સમાજ, ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ અત્યારે માંગ કરી રહ્યો છે કે અમારા આ અમને મંત્રીપતિ હટાવાશે તો આગામી 2022માં ચૂંટણીમાં જોઈ લેવાશે. તો અલગ અલગ સમાજની નારાજગી અત્યારે સામે આવી રહી છે, તો હવે આગળ ભાજપ માટે હવે શું થઈ શકે છે 2022 માટે? આમાં બે ત્રણ આક્ષેપથી જોવું પડશે આપણે. એક તો સિસ્ટમની હું તમને વાત કરીશ, અને બીજું જે આપે આ બધી જ્ઞાતિઓની વાત કરી, તો સૌથી વધુ મને તો દુઃખ કે આશ્ચર્ય કે આઘાત એ લાગે છે કે ભાજપ જેવી રાષ્ટ્રીય પાર્ટી જે એમ કહે છે કે સૌને સાથ ને સૌનો વિકાસ, એને પહેલી વાર તમે જો 2 મહિના પહેલાં પાટીદાર સમાજે જાહેર કહ્યું કે અમારો જ મુખ્યમંત્રી હોવો જોઈએ, ત્યારથી એક જ્ઞાતિવાદના બીજ મને ઉછાળો આવ્યો. ત્યાં સુધી ગુજરાતમાં આ કંઈ ચાલતું નહોતું આવું, પણ એમને જ્યારે પાટીદારોની વાત કરી અને કીધું કે અમારો જ મુખ્યમંત્રી હોવો જોઈએ, અને જોગાનુજોગ માનો કે એ પાટીદારોની વાત કર્યા પછી અત્યારે મુખ્યમંત્રી તરીકે પાટીદારને લાવ્યા, એ પછી તમે જોવા જાઓ તો પાટીદારની વસ્તી 13% છે, ઓબીસી સોરી આદિવાસીની સંખ્યા ગુજરાતમાં 16% છે, ઓબીસીની બધા ગણો તો તમે એ બધી જ્ઞાતિઓનો જે રિએક્શન આવ્યું છે એ આના કારણે આવ્યું છે કે ભાઈ તમે પાટીદાર સમાજે જાહેરાત કરી કે અમારો જ મુખ્યમંત્રી હોવો જોઈએ, તો એના ભાગરૂપે આવ્યું. હવે તમને એક બીજી વાત પણ કરું કે 15 વર્ષની અંદર છેલ્લા ભાજપમાં લગભગ 48 જેટલા ધારાસભ્યો જે છે એ કોંગ્રેસમાંથી ને બીજા પક્ષોમાંથી આવેલા છે, અને આજની તારીખે તમે જોવા જાઓ તો 117 ધારાસભ્યો એવા છે કે જે ઓબીસી આદિવાસી બધા ભેગા થાય તો ભાજપની સરકારને 1 કલાકની અંદર હટાવી શકે. પણ હું એ કહું છું કે એટલા માટે નહીં થઈ શકે કે નીતિન પટેલ જેવા ધરખમ માણસ પણ ગયા વખતે જ્યારે નાણા ખાતામાંથી ત્રાગું કરવું પડ્યું હતું, ખાતાની વાત એટલા માટે હોય છે કે પૈસા ખાવા માટે થઈને, બાકી તો સેવા કરવી હોય તો તમને આદિવાસી ખાતું આપે કે બીજું કોઈ પણ ખાતું આપે તેનાથી શું ફેર પડે તમને, પણ અમુક ખાતાઓમાં એવા ખાતાઓ હોય છે કે જેમાં તમે પૈસા ખાઈ શકો અને તમે એમાં જલસા કરી શકો, એટલા માટે ખાતાની રમત હોય છે. એક મુદ્દો તમે હવે લાયકાતની વાત તમે કરતા હો તો ભાજપની અંદર શ્રેષ્ઠ લાયકાતની ધોરણ જોવા જાઓ તો વજુભાઈવાળા એવા છે કે આજે 140 સીટ લાવી શકે, પણ એ એટલા માટે એને નથી બનાવતા કે ભાજપની એક ટેન્ડન્સી રહી છે. મેં કીધું અગાઉ ઇન્દિરા આ કોંગ્રેસમાંય તમે જુઓ, અહેમદ પટેલ હતા ગુજરાત કોંગ્રેસનો, નખો દ્વારી નાખ્યું, હું ખુલ્લેઆમ કહું છું કે કોંગ્રેસની અંદર ઇન્દિરાજીના વખતથી લઈ અને અહેમદ પટેલ સુધી એક હતું સત્તા ચાલતી હતી, એમાં ગુજરાત કોંગ્રેસનું નખો જ નીકળી ગયું. આજની તારીખે હવે એ જ રસ્તા ઉપર ગોઠફાધરના રૂપમાં નરેન્દ્રભાઈ આગળ વધી ગયા ઇન્દિરાની સ્ટાઇલ ઉપર. ઇન્દિરાજીએ ઘનશ્યામ મોજાને રાતોરાત બેસાડી દીધા, તમને યાદ હોય તો માધવસિંહ સોલંકી વખતે બરાબર મને યાદ છે, હું હાજર હતો, નટવરલાલ શાહના હારતોરા થઈ ગયેલા, બધા અભિનંદન આપતા હતા. એક ગુજરાતના સૌથી મોટા પેપર હતો સવારના પોરમાં એનો ફોટો છાપી દીધો હતો કે આજથી આ મુખ્યમંત્રી નટવરલાલ
પ્રફુલ્લ શાહ છે અને પાંચ મિનિટમાં માધવજીભાઈ સોલંકીએ ફોન કર્યો અને અમરસિંહભાઈનું નામ આવ્યું. સવાલ આ ડિક્ટેટરશીપનો સવાલ તો કોંગ્રેસથી શરૂ થયેલો છે, એમાં ભાજપે તો એના ઉલટાનું ઇન્દિરાને અનુગામી તરીકે આગળ વધ્યા આ બધા ભાજપના નેતાઓ. હવે તમે જુઓ, ભાજપને પોતાના મંત્રીઓ ઉપર વિશ્વાસ હોત તો આજે મંત્રીઓની કેબિનો ખાલી કરે છે, બધા ફાઇલો ફટાફટ કાઢીને કે ફાડી નાખવા માગે છે. કેમ? તમારા જ ભાજપના સભ્યો મંત્રી બનવાના છે, તમને એની પર વિશ્વાસ નથી તો તમે ફાઇલો ફાડો છો કે કાગળિયા હંતાડો છો. આ એક માનસિકતા એવી થઈ ગઈ છે. અને તમે જુઓ, હવે આ હમણાં ભાજપના પ્રવક્તાએ કીધું કે અમારી તો એકતા છે. અરે, બે વર્ષની અંદર કેતન ઈમાનદારથી લઈ યોગેશ પટેલથી લઈને 15 ધારાસભ્યોએ તો હામે બળવો કહીને કાગળો લખેલા છે. તમારી યુનિટીની આમાં સવાલ એટલો જ છે કે જેમ તમે કીધું કે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ એમ કે છે 1 લાખ મતથી ચૂંટાયા, હું એમ કહું છું નરોત્તમ પટેલ 3.5 લાખ મતથી 3 વખત ચૂંટાયેલા હતા, એને ઘર ભેગા કરી દીધા. એ નરોત્તમ પટેલ એકવાર મંત્રી હતા. આ નરેન્દ્ર દામોદર મોદીના બંગલે 7 વાગે ગયા, હું સાક્ષી હતો કે બજેટનું પૂછવા ગયા હતા. નરેન્દ્ર દામોદર મોદી ફિલ્મ જોતા હતા. કેમ અહીં આવ્યા છો? તો કે બજેટ કાલ જાઓ, ચીફ સેક્રેટરીને મળી લો. આ સ્ટાઇલ આખી ડિક્ટેટરશીપની શરૂ એના વખતથી થઈ, નરેન્દ્ર દામોદર મોદીના વખતથી. ત્યાં સુધી કોંગ્રેસની અંદર કેશુભાઈની સરકારમાં મને તો આશ્ચર્ય એ થાય છે કે કોંગ્રેસ ભાજપ આપણે ભાજપની સરકારમાં 62 બોર્ડ કોર્પોરેશનમાંથી ગુજરાતના આટલા જે આપણે શૈલેષભાઈ જેવા ઘણા બધા સારા કાર્યકરો છે એની નિમણૂક જ નથી કરતા. ભારત સરકારની અંદર 600 જેટલા બોર્ડ કોર્પોરેશનો છે, 5000 કાર્યકરો ડાયરેક્ટર પદે આવી શકે છે, પણ નરેન્દ્ર દામોદર મોદીને વિશ્વાસ એટલા માટે નથી કે કોઈ પણ મારો કાર્યકર્તા જો બોર્ડ કોર્પોરેશનો બેસે તો ત્યાં ખોટું કરવું, વેચી કર કાલ સવારે પાર્ટીના કાર્યકર તરીકે આગળ આવી જાય અને મારું ધ્યાન રાખે. એના બદલે બ્યુરોક્રેસી, આજે જે તમે વાત કરી કે એક જ ટર્મવાળા ભૂપેન્દ્રભાઈને કેમ બેસાડી દીધા, કેમ કે નરેન્દ્રભાઈ બ્યુરોક્રેસી ઉપર જ વિશ્વાસ રાખે છે કે એ કોઈથી સામી ન થાય. એ આખી સિસ્ટમ બ્યુરોક્રેસીમાં છે. જે પાર્ટીમાં લેવા કાર્યકરોની કોઈ વેલ્યુ કહેતા હોય, ભાજપમાં તો 0 છે. આ વિજયભાઈ રૂપાણીને હું વર્ષોથી ઓળખું, રાજકોટમાં સાથે ભણતો, એ ખરેખર સજ્જન માણસ છે, એમાં બે મત નથી. પણ એને શું કામ કાઢ્યા? 2-3 કારણો એવા પણ મારી પાસે આવ્યા છે કે આરસોલ મિત્તલ જે સ્ટીલનો પ્લાન હજીરામાં નાખવાનો છે, ત્યાં અદાણીની કંપનીને ગેસ એસ્ટ્રોકનનો આખો નવો પ્રોજેક્ટ નાખ્યો છે, જે ગુજરાતને ટોચના ઉદ્યોગની સામેની વાત છે. આ વસ્તુને વિજયભાઈએ કહે છે કે અદાણીને ખૂબ ટેકો આપ્યો, એની ફરિયાદ દિલ્હી થઈ અને રાતોરાત એને હટાવવામાં આવ્યા. અને તમે વિચાર કરો કે 70% વસ્તી ગામડાની છે. હું એમ નથી કહેતો કે શહેરના લોકો એટલે હોશિયાર ન હોય, પણ 70% વસ્તી ગામડાની હોય તો તમે એનો મુખ્યમંત્રી કેમ વિચારતા નથી? ભૂપેન્દ્રભાઈ પટેલ બિલ્ડરને જમીન લેવેચના છે, વિજયભાઈ શહેરના હતા, તો એને એટલી સંવેદના ન જાગે જેટલો ગામડીય વિસ્તારમાંથી માણસ આવતો હોય. તો તમે પાર્ટીની 70% વસ્તી યારે જો તમે તાજાત્મ્ય ન સાધી શકો એવા માણસને લાવો, એટલા માટે કે હાયા કરે. અત્યાર સુધી અમિતભાઈ શાહના ટેકેદાર વિજયભાઈ રૂપાણી ગણાતા અને પૂરેપૂરું બેક ડ્રાઇવિંગ કર્યું અમિતભાઈ. હવે આ ભૂપેન્દ્રભાઈ છે, આનંદીબેન જૂથના ચોખ્ખા ખુલ્લેઆમ છે. હવે આનંદીબેન બેક એટલે આ બેક ડ્રાઇવિંગ કરશે. આજે નીતિમાં કોઈ ફેરફાર નથી થયો, વ્યક્તિમાં અને જૂથબંધીમાં ફેરફાર. આનંદીબેનનો એટલા માટે નારાજ કરી શકાય એવું નથી અત્યારે કે ઉત્તર પ્રદેશના રાજ્ય ગવર્નર છે અને ઉત્તર પ્રદેશની ચૂંટણી આવી રહી છે ત્યારે મોદી સાહેબ એને નારાજ કરવાના મતના નથી. એટલે હવે એ જૂથબંધી આજે કોઈ ફેર સિસ્ટમમાં જ્યાં સુધી ન પડે. તમે વિચાર કરો કે 20 વર્ષની અંદર આ છેલ્લે કોરોનાની અંદર આ પેલા જયંતિ રવિ આટલો ભ્રષ્ટાચાર કરી ગયા, આટલો છાપામાં આવ્યો, તેની પર એક પગલું કોઈ લીધું? એ સિસ્ટમમાં તમે જ્યાં સુધી ફેરફાર ન કરો ત્યાં સુધી ભૂપેન્દ્રભાઈને બેસાડો કે વિજયભાઈને બેસાડો કે થર્ડ માણસને બેસાડો, એનાથી કોઈ ફેર નથી પડવાનો. પ્રજાની સંવેદના સમજી શકે એને સત્તા. અને બીજું કે મુખ્યમંત્રીને સત્તા શું છે? આજે છેલ્લો દાખલો તમને વિજય રૂપાણીનો આપું કે સુરેન્દ્રનગરનો કલેક્ટર કે રાજેશ એકદમ નિષ્ઠાવાન ડાયનેમિક માણસ હતો, તે એને વિજયભાઈએ એની બદલી કરી ત્યારે લો એન્ડ ઓર્ડર વિભાગમાં જોઈન્ટ સેક્રેટરી તરીકે મૂક્યા. વાત સારી કે એને સારા પદમાં મૂક્યું. 4 દિવસ પછી એની ફરિયાદ કોઈએ કરી જૂથમાંથી તો એ સીધું દિલ્હીથી ફોન આવ્યો અને એને જીએડી બેસાડી દીધો 4 જ દિવસમાં. બીજો દાખલો તમને આપું કે વહીવટીતંત્ર મુખ્યમંત્રીના હાથમાં નહોતું તો એ મુખ્યમંત્રી કામે કઈ રીતે કરી શકે? કચ્છના કલેક્ટર એની બદલી જ્યારે વિજયભાઈ કરી ત્યારે ત્યાંના આપણે સંસદ સભ્ય ચાવડાએ વાંધો લીધો કે નહીં મારી મુજબ બદલી કરો. ખરેખર બદલીઓ કરવી એ મુખ્યમંત્રીનો વિશેષ અધિકાર છે અને રાજ્યના હિતમાં કોને ક્યાં મૂકવો એ મુખ્યમંત્રી જ જોવાનું હોય છે. પણ ચાવડા સંસદ સભ્યએ ગંભીર ફરિયાદ કરી, દિલ્હી ફરિયાદ કરી અને 3 દિવસની અંદર એ કલેક્ટર બદલી નાખ્યા. તો કયો મુખ્યમંત્રી? તમે મારો મુદ્દો એટલો છે કે મુખ્યમંત્રી પણ સ્વતંત્ર ન હોય તો તમે ભૂપેન્દ્રભાઈ શું કામ કરે આવે કે વિજયભાઈ શું કામ કરવા? હા, તમે લોકપ્રિયતાની વાત કરતા હો તો કેશુભાઈ સવદાસ પટેલ 132 સીટ લાવેલા. હું આ નરેન્દ્ર દામોદર મોદીને લોકપ્રિયતાનો માપદંડ ગણતો જ નથી. ઇન્દિરા હતા કેમ કે એ નરેન્દ્રભાઈ વખતે 99 પહોંચી ગયા. હા, નરેન્દ્રભાઈમાં એક છે
કે મેરેજ આઈએમના મેનેજમેન્ટ જેવો માણસ. આજે કોંગ્રેસનો ઉમેદવાર માનો કે 5 કરોડ રૂપિયા જીતી શકતો હોય તો 15 કરોડ રૂપિયા હારોને આપીને એને બેસાડી શકે, એ માસ્ટર માઇન્ડેડ છે, એ પ્રોફેસર માણસ છે નરેન્દ્રભાઈ. એ કોઈ લોકપ્રિયતાની પારાસેસી નથી. તમે એને હરાવો હોય તો મોદી ઈડીની શંકરસિંહ ઉપર દરોડા પડાવી શકે, 4 અધિકારી ઉપર પડાવી શકે. અત્યારે હમણાં એક મીડિયા ગ્રુપ ઉપર ન પડાવ્યા કે ભાઈ તમે કેમ વિરુદ્ધમાં બોલો છો, તો એની માસ્ટરી છે. જ્યાં સુધી કોંગ્રેસ કે બીજા રાજકીય પક્ષો મહાભારત સ્ટાઇલથી યુદ્ધ નહીં લડે ને તો બીજા 50 વર્ષ સુધી સત્તામાં નહીં આવે. પછી ભાજપની સારી ખોટી વાતો જવા દો, આ સ્ટાઇલથી એની અમે નહીં લડે કોઈ પાર્ટી, ત્યાં સુધી 50 વર્ષ સુધી ભાજપ રાજ કરશે. જી શૈલેષભાઈ, વાત કરીએ જૂથબંધીની, આપણે વાત કરીએ આનંદીબેન પટેલની વાત કરીએ અને અમિત શાહની વાત કરીએ, એવી વટકવા વાતો પણ સામે, અને અત્યારે અલગ અલગ સમાજના જે આગેવાનો છે, લોકો છે, ત્યારે બહાર આવે છે, માંગ કરી રહ્યા છે કે અમારા સમાજના મંત્રીને દૂર કરવામાં આવશે તો હવે 2022ની ચૂંટણીમાં જોવા જેવું થશે. અલગ અલગ ચહેરાઓ છે, કુંવરજી બાવળિયાની વાત કરીએ, જયેશ રાદડિયાની વાત કરીએ. લોકશાહીમાં તમામ લોકોને, તમામ નેતાઓને માંગણી કરવાનો અધિકાર છે, પોતાની વાત રજૂ કરવાનો અધિકાર છે. પાર્ટી છે એ આપણી માં છે, અને માં પાસે માંગવાનો પણ અધિકાર હોય છે અને એની પાસે રજૂઆત કરવાનો પણ અધિકાર હોય છે. અને હું તો આ તો તમે કાર્યકર્તાઓની અને નેતાઓની વાત કરો તો હું તો ત્યાં સુધી કહું છું, એક ભારતીય જનતા પાર્ટીના જવાબદાર કાર્યકર્તા તરીકે કહું છું કે જનતાને પણ પોતાની સરકાર હોય ને એની પાસે આશા હોય છે કે આને મંત્રી બનાવો, આને આને મંત્રી બનાવો, આ સારું કામ કરશે, જનતાને પણ અધિકાર છે. ત્યારે હું ભૂપેન્દ્રભાઈ પટેલની વાત કરતા હતા, એટલે હું ભૂપેન્દ્રભાઈ પટેલ વિશે જ વાત કરું કે એ ભૂપેન્દ્રભાઈ પટેલ 25 વર્ષના હતા, ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીના વિચારે અને રંગે રંગાયેલા છે. કોઈ નવા કાર્યકર્તા નથી, એ કોર્પોરેશનમાં પણ ચૂંટાયેલા છે અને 2 વખત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહી ચુક્યા છે અને ઓડાના ચેરમેન પણ રહી ચુક્યા છે. અમદાવાદથી ફરતો જે કામ કરવાના છે, વિકાસના કામો, એ કામ માટેના ચેરમેન, ઓડાના ચેરમેન પણ રહી ચુક્યા છે. અને ગુજરાતમાં 1 લાખ કરતા પણ વધારે મતોથી કોઈ ચૂંટણા હોય તો એનું નામ ભૂપેન્દ્ર પટેલ છે. અને વર્ષોથી આજે કહેવાય છે ચપ્પલ ઘસાઈ ગયા, શૈલેષભાઈ જે પ્રકારે શૈલેષભાઈ કારણે ચપ્પલ પણ ઘસાઈ ગયા છે, લોકોની એને સેવા કરી છે, એમનામ સીધે સીધા બગાસુ ખાતા પતાસુ નથી આવી ગયું. અને ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી છે એ એના કાર્યકર્તાને જેને જે જવાબદારી સોંપવાની હોય એ સોંપે છે, અને એ કવરથી સોંપે કે ગમે તેમ સોંપે, પણ કોંગ્રેસને જ્યારે ટિકિટોની વહેંચણી હોય, આપણે જોયું છે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને કોર્પોરેશનમાં કે ટિકિટોની વહેંચણી હોય ત્યારે પણ કોંગ્રેસ કાર્યાલયમાં એના નેતાઓ અને કાર્યકર્તાઓ વિચારધારા અને એની સંસ્કૃતિ એવી નથી. ભારતીય જનતા પાર્ટીનું શ્રેષ્ઠ નેતૃત્વ જે નક્કી કરે, જે વ્યક્તિનું નામ નક્કી કરે, એ નામને વધાવી લેવામાં આવે છે. શૈલેષભાઈ ભૂપેન્દ્ર, શૈલેષભાઈ ભૂપેન્દ્ર પટેલની વાત કરી, ઘણા સમયથી ભાજપમાં જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહ્યા છે, પણ લોકોની નારાજગી એ છે કે નીતિન પટેલની વાત કરીએ, ખૂબ જ સિનિયર નેતા છે, તેમના જેવા બીજા પણ છે, તેમને સ્ટેન્ડિંગ કમિટીમાં રહ્યા છે ભૂપેન્દ્ર પટેલ, તેમની વાત છે, તો ભૂપેન્દ્ર પટેલ કેમ, બીજા સિનિયર નેતાઓ છે જેમણે સરકારમાં પણ કામ કર્યું છે, મંત્રી પણ રહી ચૂક્યા છે, તેઓ કેમ નહીં, તે સવાલ છે, મેઇન સવાલ. જો ભાઈ મુખ્યમંત્રી કોઈ એકને બનાવવાનો હોય, મુખ્યમંત્રી 2-3 જણ ના બને, હવે ગમે તેને અને બનાવે તો તમે કહેશો કે બ કેમ રહી ગયા, બને બનાવે તો તમે એમ કહેશો ક કેમ રહી ગયા, અ બ ક XYZ કોઈ પણ રહી જાય ને. આ હું છે ખબર છે, હું તો કોંગ્રેસના અને વિપક્ષના લોકોને હું ત્યાં સુધી કહેવા માંગુ છું, ઘોડો ચાલતો હોય અને એના દીકરો ને પપ્પા બે ઘોડા માથે બેસીને આવે ને તો કોંગ્રેસના લોકો એમ કે એક ઘોડો ને માથે બે બેટા, શરમ નથી આવતી, તો ઓલા બે ઉતરી જાય, ભાઈ છોકરા તું બે, હું બાપો છું તો હાલો, તો ઓલા કે લે છોકરો બેઠો છે જો તો આ કેવો છોકરો, તો બાપા ને હલાવે છે. શૈલેષભાઈ આપણે અલગ અલગ, શૈલેષભાઈ આપણે સમાજની વાત કરી, શૈલેષભાઈ આપણે સમાજની વાત કરી મંત્રીમંડળ ને લઈને, શૈલેષભાઈ બીજો સવાલ હલાવો ને અલગ અલગ સ્ક્રીનશોટ સામે આવ્યા છે, શૈલેષભાઈ અલગ અલગ સ્ક્રીનશોટ સામે આવ્યા છે, લોકો જવાબદારી આપે છે, જવાબદારી આપે છે ભાઈ 27 વર્ષથી, તમને 6000 શાળાઓ બંધ કરી દીધી, 5 વર્ષની જવાબદારી આપી તો 6000 શાળાઓ બંધ કરી દીધી, કરી શક્યા કોઈ, 6000 શાળાઓ બંધ કરી દીધી છે, જવાબ તમારા પાસે,
સ્ક્રીનશોટ સામે આવે છે ને તેમાં એવું લખ્યું છે કે ઘણા ભાજપના જ નેતાઓ છે કે જેમને કુંવરજી બાવળિયાની તેમાં વાત કરી છે કે કુંવરજી બાવળિયાને બહાર કરવા મંત્રી પદથી હટાવવા માટે ભાજપના જ અમુક નેતાઓ છે તેમનો હાથ છે તેવું સ્ક્રીનશોટમાં લખ્યું છે. જો કોઈને હટાવવાનું ક્યાંય છે નહીં, કોઈને રાખવાનું પણ નથી આવ્યું, કોઈને મંત્રી પદ આપવામાં પણ હજુ નથી આવ્યું અને કોઈને હટાવવામાં પણ નથી આવ્યું. એની જગ્યાએ નવા મંત્રી શપથ લે તો એને હટાવવા ગણાય, હજુ તો શપથ નથી લીધા. આજ ભેષ ભાગોળ અને છાસ ઠાગોળે કહી રહ્યા છે કે શપથ નથી લીધા અને ગેરધમધમ છે. હજુ કાલે બપોરે ખબર પડશે કે કોણ મંત્રી બન્યું છે, કોણ મંત્રી નથી બન્યું. જેને જે જવાબદારી સોંપવાની હોય એ પાર્ટી વખતો વખત એ જવાબદારી સોંપતી જ હોય. કોણ લાયક છે એનું પાર્લામેન્ટરી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં નથી થતું જોઈએ. કોણ ચર્ચાને આગળ વધારીશું. પ્રકાશભાઈ, તમારાથી શરૂઆત કરીશું. તમે કંઈક કહેવા માંગતા હતા? એવું છે જી. પ્રજ્ઞેશભાઈ, મારા નામે તો ધમકાવાની એને ના પાડી દીધી છે જી. પ્રજ્ઞેશભાઈ, અવાજ આવી રહ્યો છે? કઈ દો હાલો. કિશોરભાઈ, તમારાથી શરૂઆત કરીએ. આંતરિક જૂથબંધીની વાત કરી, નીતિન પટેલની હવે વાત કરીએ આપણે. નીતિન પટેલને એ પણ અટકળો છે કે અધ્યક્ષ પણ બનાવાઈ શકે છે, વિધાનસભામાં પણ કંઈક જવાબદારી સોંપાઈ શકે છે. આપના મતે શું છે, થઈ શકે છે? નીતિન પટેલ જે સિનિયર મોસ્ટ નેતા છે હવે આગળના સમયમાં, હવે શિવમભાઈ, આમાં મૂળ વાત તો એ છે કે નીતિનભાઈને જ્યારે પહેલીવાર પણ આ એને જ્યારે ડેપ્યુટી ચીફ મિનિસ્ટરની વાત આવી ત્યારે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાવ્યા. પણ હું તમારી જાણ ખાતર કહું કે સરકાર કે જીએડીમાં એવો કોઈ કાયદો કે એવી કોઈ જોગવાઈ નથી કે ડેપ્યુટી ચીફ મિનિસ્ટરની જગ્યા છે. ખરેખર તો વિધાનસભામાં પાસ કરવું પડે અથવા તો એના ધારાધોરણ હોય. આજે તમે ડેપ્યુટી ચીફ મિનિસ્ટરનો સામાન્ય સરકારી ભાષામાં શું અર્થ થાય કે જેટલી ફાઇલો મુખ્યમંત્રીને આવે એ તમામ ફાઇલો જે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર એને આવી જોઈએ. હવે નીતિનભાઈ પટેલને તો બહાર એ ટાઈમે સંતોષ આપવા માટે એવું કહ્યું કે તમને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાવવામાં આવે છે. પણ વાસ્તવમાં એને ડેપ્યુટી ચીફ મિનિસ્ટરના પાવર એટલા માટે નહોતા કે એને બે ત્રણ ખાતા જે આપ્યા, નાણાં ખાતું પણ એને પાછળથી ત્રાગું કરીને લેવું પડ્યું. બાકી પેલું આપણે આરોગ્ય ખાતું અને પેલું બાંધકામ ખાતું હતું તો એ બે ખાતાને જ મંત્રી ખરેખર ગણાય. એ કોઈ ડેપ્યુટી ચીફ મિનિસ્ટર જેવો કોઈ જોગવાઈ જ નથી. પણ એક રાજકારણની અંદર શું છે કે આ વાજપેયીજીની સરકાર હતી ત્યારે શું હતું કે અડવાણીજી ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનેલા તો એ પરિપત્ર એવો હતો કે જેટલી ફાઇલો તમામે તમામ ભારત સરકારની આવે વડાપ્રધાનને એ પહેલાં ડેપ્યુટી અડવાણીજી પાસે આવે, એને સાચા અર્થમાં ડેપ્યુટી ચીફ મિનિસ્ટર કહેવાય. નીતિનભાઈને તો લોલીપોપ આપીને મૂર્ખ બનાવ્યા કે ભાઈ તમે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર ખરા, પણ તમારી પાસે તો આરએનબી અને આરોગ્ય ખાતા સિવાય કોઈ પાવર્સ જ નથી. એટલે એને લોલીપોપ આપી રાખીને એ પણ શું હતું કે એને ખબર હશે મનની અંદર પણ બોલે શું, કેમ કે હાઈકમાન્ડ આગળ એક વસ્તુ હું તમને કહી દઉં કે આજે ગમે તેટલા વિરોધ કરતા હોય નરેન્દ્ર દામોદર મોદીનો એક ફોન આવશે કે તમારા પર દરોડો પાડવામાં આવશે તો બધા એની રાજકીય ખસી થઈ ગઈ છે. એટલે એ દેખાવ પૂરતું કરશે, બાકી કશું થવાનું નથી. આ બધા તમે વિચાર કરો, પ્રદીપસિંહ જાડેજા આટલા વર્ષ જૂના સિનિયર પે એને રાજ્યકક્ષાના મંત્રી શા માટે રાખ્યા? કારણ કે કેશુભાઈ પટેલના જમાઈ મયુર દેસાઈના મિત્રો, અને મારે બરાબર સાંભળે છે કે ત્યારે કેશુભાઈ પટેલે આ મયુર દેસાઈની ભલામણથી એને જે એને સબસીના ચેરમેન બનાવેલા એ વસ્તુ એના મગજમાં ઘૂસી ગયેલી ભાજપના નેતાઓમાં આજની તારીખ સુધી પ્રદીપસિંહને કેબિનેટ મંત્રી બનાવ્યા નહીં. એનું કારણ આ હવે મને આશ્ચર્યનો આઘાત. આ મંત્રીમંડળમાં પ્રદીપસિંહ જાડેજાનું મંત્રીમાં સ્થાન રહેશે કે નહીં? એનું રહેશે. હું માનું ત્યાં સુધી એને કેબિનેટ મંત્રી હવે બનાવશે. પ્રાયશ્ચિત 12 વર્ષ થઈ ગયું, 15 વર્ષ રામ વનવાસે 14 વર્ષ ગયા હતા. પણ સવાલ અહીંયા એ જ છે કે આશ્ચર્ય એ થાય કે આ કેશુભાઈ પટેલના જમાઈની મિત્રતા માટે થઈને 10-12 વર્ષ એને ન બનાવ્યા, અને કુંવરજી બાવળિયા જવાહર ચાવડા જે નરેન્દ્ર દામોદર મોદીને બેફામ ગાળો દીધેલી વિડીયો ફરે છે એને તમે કેબિનેટ મંત્રી બનાવી દીધા? આ સિદ્ધાંતો જે સિદ્ધાંતોની પાર્ટીની વાત કરે એટલે કહું છું હું. એવું એ કોંગ્રેસમાં આ જ હતું, પણ કોંગ્રેસે આ બધી ભૂલો કરી એટલે કોંગ્રેસ સત્તામાં ન રહી. એ જ ભૂલો જો ભાઈ
ભાજપ કરવાની હોય તો પ્રજાભાઈ અંતમાં તમારી પાસેથી પ્રતિક્રિયા લેવા માંગીશ અંતમાં 30 સેકન્ડમાં કે એવું કહેવાય રહ્યું છે કે 90% જેટલા સિનિયર નેતાઓ છે જૂના જે મંત્રીઓ છે તેમને પડતા મૂકવામાં આવશે આપના મતે કેટલા રિપીટ થશે કે નો રિપીટની ફોર્મ્યુલા આપના પાસે 90% જેટલાને તો આ લોકો નહીં કરી શકે કેમ કે મેં કહ્યું ને કે બહુ પછી એકદમ સ્પ્રિંગ દબાવવા જાય તો છટકે તો શું છે મેં કહ્યું ભાઈ બધા પક્ષોના ભેગા થઈને 170 જેટલા તો ઓબીસી આદિવાસી અને બક્ષી પેલા ધારાસભ્યો થાય છે એ કાલ બળવો એમાંથી 10-15 ને માનો તોડે આજે શંકરસિંહ નથી નેત્ર વહેલું થઈ જાય તો એટલી હદે તો નહીં કરે એ લોકો પણ એક એક વસ્તુ તો છે જ કે ભાઈ એ મોટા ભાગને પડતા મૂકવાના મતના એટલા માટે છે કે નવી ચૂંટણીમાં જેમ કીધું ભાજપના પ્રવક્તાએ કે કોરો હવે મને તો એ આશ્ચર્ય ધારાધોરણની ખબર જ પડતી કે આનંદીબેનમાં એવી શું કમી હતી એટલી ગ્રેટ લેડી હતા તો કાઢી મૂકા કે શું એટલે આ લોકોનું કોઈ ધારાધોરણ જ નથી જેવું દબાણ આવે એવું કરશે બાકી તો એને મોટા ભાગને કાઢી મૂકશે અંતમાં આપણે તમારી પ્રતિક્રિયા લઈ લઈએ પ્રજ્ઞેશભાઈ આપ કંઈ કહેવા માંગતા હતા અંતમાં એક મિનિટ લાસ્ટ પ્રતિક્રિયા જી આપનો અવાજ મ્યુટ છે પ્રજ્ઞેશભાઈ આપનો અવાજ મ્યુટ છે જી પ્રજ્ઞેશભાઈનો અવાજ નથી આવ્યો ટેકનિકલ ખામીના કારણે ભેમાભાઈ આપની પ્રતિક્રિયા લાસ્ટ શું કહેવા માંગો છો આપ લાસ્ટમાં મારે તો કેવું છે કે ભારતીય જનતા પાર્ટી માટે હવે મંત્રીમંડળ એક મજબૂરી મંત્રીમંડળ બની ગયું છે પરંતુ જેમ હમણાં કિશોરભાઈએ કીધું એ પ્રકારે સ્પ્રિંગની જેમ આ બધું હવે ઉછળવાનું છે કારણ કે મંત્રી મંડળમાં કોને શું આપશે એ મહત્વનું હવે રહ્યું નથી કારણ કે છેલ્લા 27 વર્ષથી જે પ્રકારે શાસન એમનું રહ્યું અને આમ આદમી પાર્ટીનો જે પ્રકારે ગુજરાતમાં વ્યાપ વધી રહ્યો છે આમ આદમી પાર્ટી છેલ્લા કોરોનાની મહામારી પછી કોરોનામાં જે લોકો મૃત્યુ પામ્યા છે એમને શ્રદ્ધાંજલિના કાર્યક્રમ હોય 570થી વધારે ગામડાઓની મુલાકાત લીધી છે અત્યારે કિસાનોને છેલ્લે બહુ તકલીફો પડી રહી છે એમને પોષણ જેમ ભાવ નથી મળતા એના માટે કિસાન યાત્રાઓ કાઢીને ગામડે ગામડે જઈ રહ્યા છે હજારોની સંખ્યામાં અત્યારે યુવાનો જોડાઈ રહ્યા છે સરપંચો જોડાઈ રહ્યા છે ડેલિગેટ જોઈ રહ્યા છે સારા સારા લોકો જોડાઈ રહ્યા છે તો ગુજરાતની અંદર એક ડરનો માહોલ ભારતીય જનતા પાર્ટીમાં ઉભો થયો છે એટલા માટે એમને વારંવાર બધા ફેરફારો કરવા પડે છે પરંતુ એક વર્ષના શાસન દરમિયાન કઈ શાસનમાં કઈ ફરક નથી પડવાનો કારણ કે નીતિઓ એમની બદલાવાની નથી ભાઈ સમયનો અભાવ બધા જોડે પ્રતિક્રિયા જી ભાઈ પ્રજ્ઞેશભાઈ અવાજ આવી રહ્યો છે આપનો અવાજ મ્યુટ છે પ્રજ્ઞેશભાઈ પ્રજ્ઞેશભાઈ આપનો અવાજ મ્યુટ છે પ્રજ્ઞેશભાઈ આપનો અવાજ મ્યુટ છે નથી આવી રહ્યો જે શૈલેષભાઈ તમારી પાસેથી અંતમાં પ્રતિક્રિયા નો રિપીટેશનની ફોર્મ્યુલા કે પછી કોઈને રિપીટ કરવામાં આવશે ઘણી બધી અટકળો છે શું કહેશો અંતમાં હજુ કશી ફોર્મ્યુલા છે નહીં ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વે બધું નક્કી કરી નાખ્યું છે બધું જ ફાઇનલ છે કોઈને ઠીક છે તો જાણો જોઈએ કે શું ટેકનિકલ પ્રોબ્લેમ હો રહા હે એવું કશું છે નહીં પરંતુ એટલી તો મને ખબર પડે કે આ લોકો જે કોંગ્રેસના અને આપના મિત્રો છે ને એને ઓલે દ્રાક્ષ કેમ હમણાં પડશે એવું છે અને કોકના ઘરમાં કઈ ઓલું હોય ને તો બારીમાંથી ઝાંકીને જોવે કે ઝઘડા કે નહીં પણ એવું કશું છે નહીં તમે જેવું તમારે લાગવું પડે છે અત્યારે હાલ એવી તમે જે ઈચ્છા કરી રહ્યા છો ને એવું કઈ છે નહીં તમે એવું કહો છો કે અમારા માટે તો આજે ઝીરો માન્ય હોય છે શૈલેષભાઈ અત્યારે કોઈ શીર્ષ નેતૃત્વમાં નારાજગી છે કે નહીં શૈલેષભાઈ એક પણ પ્રકારની નારાજગી છે નહીં મુખ્યમંત્રીને હું નામ આપ્યું એટલે તમામ અમારા શીર્ષ નેતૃત્વ છે તમામે અભિનંદન આપ્યા છે કમલમ ખાતે હું પણ હાજર હતો અને અભિનંદન દેલા છે આપણા મિનિસ્ટરો આવશે એને પણ તમામ લોકો અભિનંદન જી પ્રજ્ઞેશભાઈ અંતમાં લાસ્ટ પ્રતિક્રિયા જે 1.5 વર્ષ બાકી છે ભારતીય જનતા પાર્ટીમાં જે કવર માંથી આવે એનું પાલન કરવાનું છે બીજા કોઈનું કશું ચાલવાનું નથી નહીં તો નરેન્દ્રભાઈ નો ફોન આવશે અને એક જ ફોન આવશે ને બાજુ પર મુકાઈ જવું પડશે જે વિરોધ છે શૈલેષભાઈ અત્યારે વાત કરે છે કે કોઈ વિરોધ નથી આપના સ્ક્રીન પર વિરોધના કેટલા નેતાઓ માટે કેટલો વિરોધ રસ્તા પર થઈ રહ્યો છે એ આપના સ્ક્રીન પર દેખાય છે કદાચ શૈલેષભાઈ આપના સ્ક્રીન ચાલુ નથી રાખ્યો નંબર 3 જે એમણે કહ્યું કે વિજયભાઈ રૂપાણી સારા માણસ છે સાલસ માણસ છે આપની વાત સાથે હું સંમત છું વિજયભાઈ રૂપાણી સારા માણસ છે ગુજરાતના નેતા છે
પરંતુ ગુજરાતને એડમિનિસ્ટ્રેટરની જરૂર છે, સારા એડમિનિસ્ટ્રેટર છે એવું કોઈ જગ્યાએ બોલ્યા નથી. વિજયભાઈએ અનેકો નિર્ણય લીધા, ફેરવી તોડવા પડ્યા. 23 નિર્ણયો એવા છે કે વિજયભાઈએ છેલ્લા એક વર્ષની અંદર બદલવા પડ્યા છે. આ નિષ્ફળ એડમિનિસ્ટ્રેટરની નિશાની બતાવે છે અને નિષ્ફળ એડમિનિસ્ટ્રેશનને કારણે ગુજરાતની જનતાએ પીસાવું પડ્યું છે. મુખ્યમંત્રી થઈ ગયા છે, મંત્રીમંડળ જે બનાવવું હોય બનાવે, પણ પ્રજાના પ્રશ્નો ક્યારે સોલ્વ થશે એ અગત્યનું છે. પ્રજાના પ્રશ્નો છે તે અત્યારે ક્યારે સોલ્વ થશે એ અગત્યનું રહેશે, એ જ અગત્યનું કોંગ્રેસ માટે પણ અગત્યનું રહેશે. આજે આપણે ચર્ચા કરી શપથ ગ્રહણ પર, આજે અલ્પ વિરામ લાગ્યો છે, આવતીકાલે શપથ ગ્રહણ છે તે થઈ જશે, બપોરે 1:30 વાગ્યાનો સમય છે. જે પ્રકારે આજે વાત કરી કે સિનિયર નેતાઓ છે તેમાં 90% જેટલા નેતાઓ છે તેમને પડતા મુકાય તેવી પણ શક્યતાઓ છે, પરંતુ આવતીકાલે સમગ્ર ચિત્ર છે તે સ્પષ્ટ થઈ જશે કે કેટલા નેતાઓને રિપીટ કરવામાં આવ્યું છે, નો રિપીટની ફોર્મ્યુલા અપનાવવામાં આવે છે કે પછી ખાતું બદલવામાં આવે છે, કે યુવા કેટલા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે, અને મહત્વનો મુદ્દો કે કેટલી મહિલા નેતાઓને સ્થાન આપવામાં આવશે, મહિલાઓ કેટલી મંત્રીમંડળમાં સ્થાન પામશે તે આવતીકાલે જે શપથ ગ્રહણ સમારોહ થશે તેમાં જ ખબર પડશે. તો ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો અને જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ખોજ સત્યની, ભરોસો ગુજરાતનો.